હાસો દીકરો કોણ બનશે? કોઈ બગાડવા પાછા ન પડતા પણ જગતમાં જો કાઈ અમે આખી રાત ગાંગરો નો આવ્યા હો કાઈ થોડું ઘણું સમજી જાય તો કોકની જિંદગી પવિત્ર બની જાય મારા બાપ ગઢવાની પેટી હંધાઈ જાય મારા બાપ હાથે દીકરાને બોલાવી કે ભાઈ હાલો ને આપણો બાપ આડા તણથી પથારીએ મરણ પથારીએ ઉતો થઈનો જીવ કેમ નથી જાતા હાથે દીકરા ભેગા થયા બાપુજી તમારો જીવ છે ની માલિક પાસે કોઈ રૂપિયાની માલિક પાસે કોઈ મિલકતની માલિક પાસે કોઈ બંગલાની માલિક પાસે કે અમારા હાથે દીકરા માથે તમારો જીવ કે ના મારી કેવી હકતરી છે હાથેની માલિકા મારી કેવી હકતરીનો બસ કોણ લે અને હાથેની માલિકા કોણ ઉગાડે હાથેની માલિકા મારા મસંગ જેવો દીકરો કોણ બને મારી કોણ પાડી દે મિત્રો સાંભળજો મારી નાય હાથે દીકરા આઈ મરણ પથારી એમ છે રાજાનો જીવ જાય જીવ આવે જીવ જાય જીવ આવે મરણ પથારી છેલ્લા સુવાસે છે પણ કેસે કે દેવીને દુઃખ ના લાગે દેવીને દુઃખ લાગે ને એવા કોઈ વસ્તુને દુઃખ ન લાગે ભાઈ મહેશભાઈ જેને જેને દેવીના આશા દીકરા વયા જાય એને બહુ દુઃખ લાગે મારા બાપ મારા બાપ ભીમા માથે અને મારા બાપ ગભુની ગરીબી માથે મારી વડી બેસરી મારી વડી મારી જવાની ખબર પડી કે મારો વિશ્વાસી મારો ભગુડો આવ્યો છે મારી કરેલી માતા ફરી જાય છે જગત તમારા દીકરા કપાતર બાકી છે તમારું વ્યવહાર કેવું રાજ લગી રહી છે જગત મારો વિશ્વાસી મારો બાપ ભીમો યોદા છે મરના હાથે દીકરા બોલ્યા કે બાપુજી
સૌથી નાનો દીકરો હતો કે બાપુ આ જો છોય નહીં પાળી દે તો સૌથી નાનો દીકરો છું એ તમારી ગતિ પાળી દે અને મારી દેવી હગદડીનું રાજ મારી દેવી હગદડીનું રાજ વિખાવા આવી ગઈ કેવું બેટા કે આ કે મારો બસ બોલે મારી દેવી હગદડીના સુવાસ હાસા કે આપણે જો મારી ના એટલું કીધું ને બાપને ગરીબ કરી લીધી ને રાજા હેમચંદ્રનો જીવ હાલી નીકળ્યો અંદર પછેડો કરી લીધો અંદર પછેડો લીધો મારી પછેડો ઓડી દેવી હગદડી આવી મારા યાર એ મારા યાર બટા અમારો વિરાટ મૂકી હાલી નીકળ્યો મને દેવી હગદડીનો મૂકી હાલી નીકળ્યો મિત્રો પહેલાના સમયની માલિક આ દેવીએ કાળા કફન ઓઢી લીધા મહેશભાઈ હેમચંદ રાજાને ખોળામાં માથું લઈ દેવી હગદડી રોવે છે મારો હેમચંદ હાલી નીકળ્યો મારો હેમચંદ અત્યારે વિદેશી મહેમાન માની દેવી હગદડી બોલે મારો વિરાટ વિખાઈ સાચે મારો બાપની નનામી શણગારી બાપની નનામી જ્યારે હેમચંદ રાજાની શણગારી હાથે દીકરા નનામી ઉપાડવાની તૈયારી કરી દેવી હગદડી બોલવા કે હાંભળો હાંભળો મારા હેમચંદના દીકરા હાંભળો અમારો હેમચંદ અત્યારે જાય છે લાય મારા હેમચંદના છેલ્લા વેલા મુલાકાત કરી લેવા દે મારા છેલ્લા મારા હેમચંદના મુખડા જોઈ લેવા દે મારો હેમચંદ આ પૂતળી મને જોવા નહીં મળે મારો વિરાટ જેવો રાજ મારો હેમચંદ જોવા નહીં મળે નનામી લઈ અને હેમચંદ રાજાને હાલી નીકળ્યા તાગની દાન દઈ હેમચંદને કહી યાદ આવી દેવી હગદડી અને મારો હાથે મારા હેમચંદના દીકરા વિરાટની માલિક આવ્યા દેવી હગદડી બોલવા તમારા હેમચંદના દીકરા લો લો તમારા બાપા ભોગ ભાગી લો પણ માં હજુ મારા બાપનો અગ્નિદાન દઈને આવ્યા મારા બાપની નનામી હજુ હળગે અને મારે ભોગ કઈ રીતે ભાગવા કે બેટા તમારથી કોઈ નહીં પડે મારા દીકરા અત્યારે ભોગ ભાગી લ્યો છે અને દેવી હગદડીને કીધું કે ભાઈ આપણે હાથે તો ભોગ ભાગી લીધા પણ આપણો બાપ વયો ગયો એક દી બે દી 10 12 દિનનો સમય થયો ભાઈ આપણે તો ભોગ ભાગી લીધા આપણી દેવી હગદડીને ગુગળનો કાઢ્યો તેલનો તરફરો આપવો નથી હાથે હાથા જોડી ઉડી હાલી અને હાથા જોડી કરી હાથે દેવી હગદડીના રાજમાં જઈ ઉભા રહ્યા કે માં
કે આવો આવો મારા હેમચંદના દીકરા આવો મારી હેમચંદની ક્રિયા આવો કે માં અમે હો ભંગાવા આવ્યા ક્યાં ગુગળો ગાડીઓ તેલનો તરફડો લઈને આવ્યા જમી લે ભાઈ તમારા હેમચંદના મારે તો બાર મહિના હો નહીં મારા હેમચંદના મારે 100 મહિનાના હો મને દેવી હવે ને આ ગુગળ ભાવે ને આ ગુગળનો ગાંઠિયો મારી દેવી હવે ને મને કરવો લાગે દેવી હગડી બોલે મારા હેમચંદના બાલુડારી મારા હેમચંદના બાલુડા આંબળો બડા આ લઈ જાવ આ ગુગળ અમને દેવી હગડી મે કાળા ફળ મોઢ્યા છે મને દેવી હગડીનો ગુગળ ભાવ ભાઈ હા તો યાર રાતના રજવાડામાં આવ્યા 15 દિનનો સમય થયો એમ કરતા હવા મહિનાની જરૂર થઈ કે ભાઈ આપણી દેવીએ તો ગુગળનો ગાંઠિયો તેલનો તરફડો લીધો ને એને 100 મહિનાના ભોગ છે પણ આપણે 100 મહિનાના ભોગ ના રખાય હાલો ને ક્યાંક શિકારે જાવી આવી લીલાગર ઘોડી માથે રાંગુ વાળી વિરાટ છોડી હાજી નીકળ્યા હાથે માથે તિરકા મઠાલી રણની દેવીના રાજમાં જઈવા એ મારા બિહારી હાથે વિરાટ છોડી માથે તિરકામ લઈ ક્યાં જાય રણની દેવીના રાજ રણની દેવીના રાજની માલિકા રણની દેવીના હવા હવા બરાબર રણની દેવીના હવા હવા બરાબર અને હવા હવા બરાબર રણની દેવી રખોવા કરે રણની દેવી રખોવા કરે અરે મારા હઠિયા રણની માલિકા અરે મારી રણની દેવી વિચાર કરવા માંડ્યા મારી પાલા જઈ દેવી કે ભાઈ આય તો કે બહુ શિકાર 6 મહિના 12 મહિના હજી ક્યાં ફૂટે રણની દેવીના હવા હવા બરાબર અને રણની દેવીના હવા હવા હઠિયા રણની માલિકા રણની દેવી રખો ભાથામાંથી બાણ કાઢ્યા અને ભાથામાંથી બાણ કાઢી અને જા મરગલા માથે ઘા કર્યો મરગલા ખાલી ચી નાખી
ક્યાં થાય રણની દેવીના મંડળે જઈ ઉભા રહી અને હવા હો મરગલામાંથી મરગલો મારી નાખ્યો अंदर पछड़ा में ओडी नहीं काली चूना की कोन यावाला के लोको जाग्या रडी देवी आई पक्षियाळ અને અગો નિદ્રા હોતા પણ મરગલાએ કાળી ચી નાખી તારે તો રડી દેવી જાગી કે મારા મરગલાએ કાળી ચી નાખી આવા રાક્ષસ લોકો કોણ આ તો ઉડી રણની દેવીના મંડળે આવી કે માં કોક આપડા હટિયા રણની માલિકા કોક રાક્ષસ લોકો આવ્યા અને આપડા હવાઓ મરગલાની માલિકા મરગલો મારી નાખ્યો મારું હટિયા રણની માલિકા મારો હટિયો રડ ભાગી છે